નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે। જોઈએ આજના સમાચાર। સાવકીમાં પણ માં જ હોય છે। પારિવારિક પેન્શન કેસમાં સુપ્રીમની ટિપ્પણી। સુપ્રીમ કોર્ટે પારિવારિક પેન્શન મામલે મહત્વની ટિપ્પણી કરી। માં શબ્દની ઉદાર વ્યાખ્યા કરતા કહ્યું કે સાવકીમાં પણ માં જ હોય છે। સર્વોચ્ચ અદાલતે ગુરુવારે પારિવારિક પેન્શન સહિત સામાજિક કલ્યાણ યોજનાઓ હેઠળ લાભ આપવામાં સાવકી માતાઓને પણ સામેલ કરવા માટે માં શબ્દની ઉદાર વ્યાખ્યાની તરફેણ કરી હતી। જસ્ટિસ સૂર્યકાંત, જસ્ટિસ ઉજ્જવલ ભુઇયા અને જસ્ટિસ એન કોટેશ્વર સિંહની ખંડપીઠે કેન્દ્ર અને ભારતીય વાયુસેનાને કહ્યું કે માતાઓને પણ તેમાં સામેલ કરી શકાય। ભારતીય વાયુસેનાને કહ્યું કે નિયમોમાં માની પરિભાષાને ઉદાર બનાવવાની જરૂર છે, જેથી સાવકી માતાઓને પણ તેમાં સામેલ કરી શકાય। કોર્ટે કહ્યું કે સાવકીમાં પણ ખરેખર તો માં હોય છે। સુપ્રીમે એક મહિલાની અરજી પર આવી ટિપ્પણી કરી હતી, જેમણે પારિવારિક પેન્શનની માંગ કરી હતી। કોર્ટે વકીલને પૂછ્યું કે 1 મહિનાના બાળકની માતાનું મૃત્યુ થાય અને પિતા બીજા લગ્ન કરી લે તો શું સાવકી માતાને અસલીમાં ન માની શકાય? જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત। જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ। જોતા રહો। अरे सुनीता, कैसी है मुनिया? नमस्ते आशा दीदी। बस ठीक है। साफ सफाई का ध्यान रख रही हो? जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं। जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं। और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी। बहुत बढ़िया। हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार, याद से कर डालो सब साफ हर रविवार। टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना, कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना। इन छोटी छोटी बातों का रखोगे ध्यान, तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी। દર્શક મિત્રો, આજે તારીખ 12 ઓગસ્ટ 2025 આ હતા આજના સમાચાર। આવતીકાલે ફરી મળીશું। ત્યાં સુધી મને રજા આપશો। નમસ્કાર।